सतकेवल साहिब परम गुरु पाठशाला संकुल सहरसा सतकेवल विद्या मंदिर मोम्बालाल सर धोरण 5 विषय गणित प्रकरण 3 प्रकरणनु नाम छे केटला चौरस। हाँ तो आजना वीडियो में धोरण 5 ना सर्वे विद्यार्थीओनु हार्दिक स्वागत छे। तो चालो आजे केटला चौरस विषयनी समझ केळवीए। तो अहींया केटला चौरसमां बिंदुओ द्वारा अहीं कागळ पर लाल चौरसनी बाजू मापो। हवे आ लाल जे चौरस छे एनो एक सेमी छे, बराबर एक सेमी चौरसनी बाजूना बाजू मापो एटले एक सेमी तो एक सेंटीमीटर छे। આવા 12 ચોરસ વડે અલગ અલગ પ્રકારના જેટલા પણ લંબચોરસ બને તે દોરો। તો 12 ચોરસ વડે એટલે કે આપણે અહીં જોવાનું છે કે 12 ચોરસ બનાવવા માટે લંબચોરસમાં 6 × 2 = 12 અને 4 × 3 = 12। તો તમે કેટલા લંબચોરસ બનાવી શક્યા? 2 લંબચોરસ બનાવી શક્યા। ત્યારબાદ દરેક લંબચોરસ 12 સમાન ચોરસમાંથી બન્યા છે, તેથી દરેકનું ક્ષેત્રફળ સરખું છે, પરંતુ તેની હદની લંબાઈ અલગ અલગ છે। તો આપ જોઈ શકો છો હદની લંબાઈને પરિમિતિ કહે છે। ક્ષેત્રફળ સરખું છે પરંતુ દરેકની હદની લંબાઈ પરિમિતિ કહે છે, જે હદની લંબાઈ જુદી જુદી। કયા લંબચોરસની પરિમિતિ સૌથી વધારે છે? તો 6 × 2 = 12 ચોરસ સેમીવાળા લંબચોરસની પરિમિતિ વધુ છે। તેની પરિમિતિ કેટલી થાય? તો 6 + 6 = 12 અને 2 + 2 = 4 12 × 4 = 16 ચોરસ સેમી થશે। એ જ રીતે કયા લંબચોરસની પરિમિતિ સૌથી ઓછી છે? તો 4 × 3 = 12 ચોરસ સેમી લંબચોરસની પરિમિતિ વાળા લંબચોરસની પરિમિતિ ઓછી છે, કારણ કે 4 + 4 = 8 અને 3 + 3 = 6 એટલે 8 × 6 = 14 સેન્ટીમીટર થશે। 4 × 3 ની પરિમિતિ 14 સેન્ટીમીટર થાય છે, જ્યારે 6 × 2 ની પરિમિતિ જોઈએ તો એની 16 થાય છે। 6 × 6 = 12 12 × 2 = 14 × 2 = 16 તો આપ અહીંયા ક્ષેત્રફળ સમાન છે, ચોરસ સમાન હોવાથી, પરંતુ તેનો આકાર બદલાવાથી, એની હદની લંબાઈ બદલાવાથી એનું માપ સરખું આવતું નથી, એ આપ જોઈ શકો છો। ત્યારબાદ ટિકિટનું માપ, તો આ રસપ્રદ ટિકિટ જુઓ। તો ટિકિટ એ દ્વારા 1 સેમી બાજુવાળા કેટલા ચોરસ ઢંકાય છે? તો મિત્રો અહીં જોઈ શકો છો 1, 2, 3, 4, 5 અને 6 1, 2 અને 3 તો 6 × 3 = 18 ચોરસ ઢંકાય છે। તો આ ટિકિટ બી દ્વારા અને ટિકિટ બી દ્વારા કેટલા ચોરસ ઢંકાય છે? તો ટિકિટ બી દ્વારા જોઈ શકીએ 1 અને 2 1, 2, 3 ને 4, 4 × 2 = 8 8 ચોરસ ઢંકાય છે। તો કઈ ટિક બી કઈ ટિકિટનું ક્ષેત્રફળ સૌથી વધારે છે? તો આપ જોઈ શકો છો અહીંયા ટિકિટ એનું ક્ષેત્રફળ વધારે છે। આ ટિકિટ 1 સેમી બાજુવાળા કેટલા ચોરસને ઢાંકે છે? તો 18 ચોરસને ઢાંકે છે। ટિકિટ ડી 12 ચોરસને ઢાંકે છે અને દરેક ચોરસ 1 સેમી લંબાઈનો છે, તેથી ટપાલ ટિકિટ ડીનું ક્ષેત્રફળ 12 ચોરસ સેમી છે। હવે સી જોઈએ, કઈ બે ટિકિટનું ક્ષેત્રફળ સરખું છે? તો અહીંયા ડી અને એફ આપ જોઈ શકો છો, જો ડી ટિકિટ જોઈએ તો 1, 2, 3 અને 4 1, 2 અને 3 તો 4 × 3 = 12 બરાબર છે, 12 ચોરસ સેમી। અને અહીંયા આ જોઈએ તો 1 ટિકિટ જોઈએ તો 1, 2 અને 3 અને 1, 2, 3 અને 4 તો 4 તરી
બાર તો ડી અને એફ ટિકિટનું માપ ક્ષેત્રફળ સરખું છે? દરેક ટિકિટનું ક્ષેત્રફળ કેટલું છે? તો કે 12 ચોરસ સેમી છે. સૌથી નાની ટિકિટનું ક્ષેત્રફળ ખાલી જગ્યા 24 સેમી છે. તો મિત્રો અહીંયા જુઓ, ઈ ટિકિટ છે જેનું ક્ષેત્રફળ સૌથી ઓછું દેખાય છે, તો એમાં 2 × 2 = 4 ચોરસ સેમી છે, બરાબર. તો ડીમાં જવાબ જોઈએ, સૌથી નાની ટિકિટનું ક્ષેત્રફળ 4 ચોરસ સેમી છે. સૌથી નાની ટિકિટ અને સૌથી મોટી ટિકિટનું ક્ષેત્રફળનો તફાવત, તો તફાવત બરાબર 18 ઓછા 4 = 14 ચોરસ સેમી છે. તો મિત્રો આ રીતે અહીંયા આપણે તફાવત બંને વચ્ચેનો 14 ચોરસ સેમી જોયો. ત્યારબાદ પરિમિતિની વ્યાખ્યા જોઈએ, તો હદની લંબાઈને પરિમિતિ કહે છે, અને પરિમિતિના એકમો સેન્ટીમીટર, મીટર વગેરે છે. એ જ રીતે લંબચોરસની પરિમિતિ શોધવાનું સૂત્ર, અહીંયા બાજુમાં લંબચોરસ દોરેલો છે જેમાં લંબાઈ અને પહોળાઈ દર્શાવી છે, બે લંબાઈ છે અને બે પહોળાઈ. તો બે કોમન લઈને કૌંસની અંદર લંબાઈ પ્લસ પહોળાઈ, તો જે લંબચોરસની પરિમિતિ શોધવાનું સૂત્ર છે. એ જ રીતે ચોરસની પરિમિતિ શોધવાનું સૂત્ર મિત્રો જોઈ શકો છો, ચોરસ અહીંયા બાજુમાં લખેલો જ છે, જેની ચારે બાજુની લંબાઈ સરખી હોય માટે 4 × લંબાઈ, પેલું લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ વત્તા લંબાઈ, એવું 4 વખત ન લખવા માટે એને 4 વડે ગુણ્યા છે. અહીંયા લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ એવું ન લખવા માટે સૂત્રનો ઉપયોગ કરીને 2 કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ લખેલ છે. ત્યારબાદ મિત્રો ક્ષેત્રફળની વાત કરીએ, તો બંધ આકૃતિએ રોકેલી જગ્યાના માપને ક્ષેત્રફળ કહે છે. ક્ષેત્રફળ શોધવા માટે આસપાસની બે બાજુઓનો ગુણાકાર કરવો પડે છે. લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર આપ જોઈ શકો છો, લંબાઈ ગુણ્યા પહોળાઈ, અને ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર, તો લંબાઈ ગુણ્યા લંબાઈ. ક્ષેત્રફળના એકમો 24 સેમી 24 મીટર વગેરે છે. ત્યારબાદ અહીંયા પરિમિતિ જે શોધવાની છે આપેલી આકૃતિની, તો આપ જોઈ શકો છો કે 5 ચોરસ છે અને ઊભા 2 ચોરસ છે, તો 5 સેમી વત્તા 2 સેમી વત્તા 5 સેમી વત્તા 2 સેમી બરાબર 14 સેમી એની પરિમિતિ પહેલી આકૃતિની થશે. બીજી આકૃતિમાં પરિમિતિ જોઈએ, તો 1 2 3 4 ને 5 1 2 3 4 ને 5, તો બંને ચોરસ છે, તો 4 × લંબાઈ જેમાં આડા અને ઊભા 5 ચોરસ છે, તો 4 × 5 કરીશું તો 20 સેન્ટીમીટર થશે પરિમિતિ. એ જ રીતે ત્રીજામાં આપ જોઈ શકો છો કે 3 3 6 3 9 3 12 12 સેન્ટીમીટર થશે, બરાબર. ચોથી આકૃતિમાં જુઓ તો 2 4 ને 2 6 6 ને 2 8 સેન્ટીમીટર થશે. અને પાંચમી આકૃતિમાં આપ જોઈ શકો છો, ચોરસ છે, 4 × લંબાઈ કરીશું તો 4 ને 4 8 ને 4 12 ને 4 16 સેમી થશે. તો મિત્રો આ રીતે અહીંયા આપણે 1 થી 5ના જે ચોરસ છે જેની પરિમિતિ શોધી. ત્યારબાદ દાખલા નંબર 3 જોઈએ, તો ઉદાહરણ મુજબ અહીંયા ક્ષેત્રફળને અલગ અલગ રીતે દર્શાવો. 12 સેમી 12 ચોરસ સેમી, અહીં 4 × 3 અને 6 × 2 એ રીતે ઉદાહરણ દર્શાવેલું છે. આપણે પહેલાં 18 ચોરસ સેમીનું જોઈએ, તો 9 ચોરસ અને 2 ઊભા છે, એમ કરી 9 × 2 = 18 ચોરસ સેમી, અને બીજો લંબચોરસ જે બનશે 3 × 6 = 18. તો આ રીતે દરેકમાં વિદ્યાર્થી મિત્રો આપ આકૃતિ દોરીને આપણી નોટબુકમાં આ રીતે બનાવી શકો છો. 20 ચોરસ સેમી, તો 4 × 5 અને 10 × 2 બરાબર 24 સેમી, બરાબર 4 × 5 = 20 ચોરસ સેમી અને 10 × 2. એ જ રીતે દાખલા નંબર 3માં જુઓ, 24 ચોરસ સેમી, તો 12 × 2 = 24, 3 × 8 કરશો તો 3 ×
8 8 તરી 24 અને 4 6 24 તો આ રીતે આ મેળવી શકો છો બરાબર છે ત્યારબાદ દાખલા નંબર 4 નીચે આપેલા આકારોના ક્ષેત્રફળ શોધો અને ક્ષેત્ર આપેલા અને લંબચોરસ શોધો અને લખો તો આપ અહીંયા જોઈ શકો છો આનું ક્ષેત્રફળ નીચે આપેલા આકારોના ક્ષેત્રફળ શોધવાનું છે તો અહીંયા કેટલા ચોરસ ટાંકે છે 1 2 3 4 5 6 આ 7 અને 1 8 અહીંયા અડધા જે જોઈએ તો 1 આ 2 3 અને 4 4 1 દૂત્યાંશ બરાબર 2 તો 8 ચોરસ સેમી થશે એ જ રીતે અહીંયા આ ત્રિકોણ જે છે એમાં તમે જોઈ શકો છો કે 4 અડધા છે 1 2 3 અને 4 4 1 દૂત્યાંશ એટલે 2 ચોરસ થશે અને બાકીના બીજા 1 2 3 4 5 6 6 અને અહીંયા જો 1 2 3 4 5 6 અને પેલા 2 તો કેટલા ચોરસ સેમી થાય અહીંયા 2 ચોરસ સેમી છે અને આખા ચોરસ જોઈએ તો 1 2 3 4 5 અને 6 તો 6 ને 2 8 ચોરસ સેમી થશે મિત્રો અહીંયા 7 નહીં પરંતુ 8 ચોરસ સેમી થશે ત્યારબાદ અહીંયા આ જોઈએ તો 11 ચોરસ સેમી અને અહીંયા જોઈએ તો 6.3 ચતુર્થાંશ ચોરસ સેમી થાય છે આપ જોઈ શકો છો જે ચોરસ છે એના 3 ભાગ 1 ભાગ ત્રિકોણનો નાનો એક જાય છે એટલે 3 ચતુર્થાંશ એક ત્રિકોણનો બચે છે એટલે 6 આખા ચોરસ છે 1 2 3 4 5 અને 8 દોડતો એમ કરીને 6 થાય છે અને 1નો 3 ચતુર્થાંશ ભાગ છે ત્યારબાદ તમે ચોરસ સેમી થશે પાંચમામાં 5 ચોરસ સેમી છે અને છઠ્ઠી આકૃતિમાં પણ 5 ચોરસ સેમી છે દાખલા નંબર 5 નીચે આપેલી ટિકિટોનું ક્ષેત્રફળ શોધો અને લખો તો પહેલી ટિકિટનું ક્ષેત્રફળ આપ જોઈ શકો છો 6 ગુણ્યા 3 કરીશું તો 46 18 ચોરસ સેમી એ જ રીતે બીજામાં જોઈ શકો છો કે કેટલા છો 1 2 3 ને 4 અને 1 અને 2 તો 4 દૂના 8 ચોરસ સેમી ત્રીજી ટિકિટમાં જુઓ 6 ચોરસ સેમી છે ચોથી ટિકિટમાં 12 ચોરસ સેમી છે પાંચમીમાં 4 ચોરસ સેમી છે અને છઠ્ઠીમાં 12 ચોરસ સેમી છે ત્યારબાદ દાખલા નંબર 6 જુઓ નીચે આપેલા આકારોની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધો તો પરિમિતિ અહીંયા જોઈએ પહેલીમાં 10 સેમી અને ક્ષેત્રફળ 6 ચોરસ સેમી પરિમિતિમાં આપ જોઈ શકો છો 3 ને 3 6 2 ને 2 4 6 ને 4 10 સેમી ક્ષેત્રફળ જોઈએ તો આ 3 અને આ 2 3 2 6 ચોરસ સેમી એ જ રીતે અહીંયા પરિમિતિ બીજામાં 20 સેમી છે અને ક્ષેત્રફળ 24 ચોરસ સેમી થાય છે એ જ રીતે ત્રીજી આકૃતિ જોઈએ તો એમાં 16 સેમી છે પરિમિતિ અને ક્ષેત્રફળ 16 ચોરસ સેમી આપ જોઈ શકો છો પરિમિતિ જુઓ આ 4 ને 4 8 ને 4 12 ને 4 16 અને ક્ષેત્રફળ જોઈએ તો આ 1 2 3 4 1 2 ચોકે ચોકે 16 ચોરસ સેમી તો પરિમિતિ અને ક્ષેત્રફળ સરખું મળે છે એ જ રીતે ચોથા દાખલામાં જોઈએ પરિમિતિ 14 સેમી છે અને ક્ષેત્રફળ 12 ચોરસ સેમી થાય છે ત્યારબાદ દાખલા નંબર 5 જોઈએ તો પરિમિતિ 12 સેમી છે અને ક્ષેત્રફળ 8 ચોરસ સેમી થાય છે છઠ્ઠા દાખલામાં જોઈએ તો પરિમિતિ 16 સેમી છે અને ક્ષેત્રફળ 12 ચોરસ સેમી છે સાતમા દાખલામાં પરિમિતિ 14 સેમી છે અને ક્ષેત્રફળ 12 ચોરસ સેમી છે આઠમા દાખલામાં પરિમિતિ 16 સેમી છે અને ક્ષેત્રફળ 15 ચોરસ કેટલા 1 2 3 4 5 5 તરી 15 ચોરસ સેમી છે તો મિત્રો અહીંયા આપણે
પરિમિતિ અને ક્ષેત્રફળ ચોરસ ગણની ગણતરી કરીને કેટલા ચોરસ એની જે ગણતરી કરીને આપે આ વિડીયો જોયો હશે જેમાં પરિમિતિ અને ક્ષેત્રફળ વિશેની સમજ કેળવી હદની લંબાઈને પરિમિતિ કહે છે એ જ રીતે બંને બાજુનો ચોરસના ગુણાકાર કરવાથી આપને જે ચોરસ ઢાંકેલો જે કોઈ આકૃતિનો તો એ પ્રમાણે ક્ષેત્રફળની વાત કરી આપ સર્વે વિદ્યાર્થી મિત્રો અહીંયા પરિમિતિ અને ક્ષેત્રફળનો તફાવત પણ તમને સમજ પડી હશે કે બે લંબચોરસ હોય જેમાં ચોરસ સરખા માપના હોય તેમ છતાં તેના આકારમાં ફેરફાર થવાથી ક્ષેત્રફળ સરખું જ બંને આ લંબચોરસમાં રહે પરંતુ પરિમિતિ જુદી જુદી બતાવે છે તો આ રીતે આજના વિડીયો આપ સર્વે વિદ્યાર્થી મિત્રો આપની સ્વાધ્યાય પોથીમાં અને નોટબુકમાં સારા અક્ષરે લખવાનો પ્રયત્ન કરશો આભાર સહ શુભેચ્છા